છે આજે આપણે બનાવી ઓટ્સ પિઝા। ઓટ્સ પિઝા બનાવવા માટે આપણે ઓટ્સની જરૂર પડશે। ઓટ્સમાં તો તમને ખબર છે કે એમાં ફાઈબર કેટલું બધું છે ને કેટલું ગુણકારી છે। તો આપણે એમાંથી એક નવી આઈટમ બનાવીએ ઓટ્સ પિઝા। ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને આપણે વેટ લોસમાં એક ટાઈમ એને લઈ શકીએ છીએ। તો ચાલો આપણે બનાવીએ ઓટ્સ પિઝા। ઓટ્સ એક વાડકી આપણે લઈશું। તો આ વાડકી પ્રમાણે મેં ઓટ્સ લીધું છે। તો હવે આપણે એક બાઉલ લઈશું, બાઉલમાં ઓટ્સને લઈ લઈશું। હવે આપણે એમાં પાણી એડ કરીશું। તો ઓટ્સ ડૂબે એટલું આપણે પાણી લઈશું। તો એક બાઉલ લીધો છે તો એમાં મેં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે। તો હવે આપણે એમાં મિક્સ કરી લઈએ। પછી એમાં આપણે ચોખાનો લોટ લીધો છે, દેખો એ 3 ચમચી છે। તો આપણે એમાં એડ કરી લઈશું। મિક્સ કરતા જ જરૂર પડે તો આપણે થોડું બીજું પાણી એડ કરીશું। તો અહીંયા મને જરૂર પડી રહી છે તો દેખો મેં થોડું પાણી એડ કરું છું અને એને મિક્સ કરું છું। આ રીતે આપણે ખીરું બનાવવાનું છે। આટલું પતલું રાખવાનું છે, બહુ જાડું નહીં અને બહુ પાતળું નહીં, એ રીતે કરીશું। હવે આપણે એને 2 થી 3 કલાક સુધી પલળવા દઈશું। ખીરું પલળે છે ત્યાં સુધી આપણે વેજીટેબલ્સ જોઈ લઈએ। દેખો મેં અહીંયા એક ગાજર લીધું છે ને સમારી લીધું છે, ટામેટાને સમારી લીધું છે અને કેપ્સિકમને પણ સમારી લીધું છે, મરીનો ઉપયોગ કર્યો છે। આપણે આમાં લાલ મરચું અને ગ્રીન મરચાંનો ઉપયોગ નથી કરવાનો। સાથે ચીઝ લીધું છે, દૂધમાંથી બનતી વસ્તુ છે, એ પણ શરીર માટે હેલ્ધી છે। આપણે અહીંયા વેટ લોસની રેસીપી બનાવી રહ્યા છીએ તો આપણે અહીંયા ગ્રીન મરચું, રેડ મરચાંનો ઉપયોગ નથી કરવાનો। ખીરું તૈયાર થઈ ગયું છે તો આપણે એમાં હવે મરી એડ કરીશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું। તો દેખો આપણો પિઝા ડોળ બનાવવા માટેનું ખીરું તૈયાર થઈ ગયું છે। હવે પેન જે છે એ આપણે મૂકી દીધું છે ગેસ પર ને એની ઉપર સરસ 1 ચમચી બટર મૂકી દીધું છે। હવે એ બટર આપણે થોડું પેન પર મિક્સ કરી લઈશું। મિક્સ કર્યા પછી જે આપણે બેટર ખીરું બનાવ્યું છે 1 ચમચો લઈને અંદર મૂકીશું અને એને ધીરે ધીરે સ્પ્રેડ કરીશું। આપણે બહુ પતલું પણ નથી કરવાનું ને બહુ જાડું પણ નથી રાખવાનું, મીડિયમ દર બનાવીને તૈયાર કરવાનો છે। તો દેખો આ રીતે આપણે પિઝા ડોળ બનાવીને તૈયાર કરી લઈશું। હવે આપણે એને ધીરા ગેસ પર ચડાવીશું। આપણે ફાસ્ટ ગેસ નથી રાખવાનો, ફાસ્ટ રાખવાથી ડોળ જે છે આપણો ભરી જશે અને મજા નહીં આવે। તો આપણે એને ધીરા ફ્લેમ પર કરીશું। તો દેખો આ રીતે આપણે એક બાજુથી સરસ રીતે ચડાવવાનું છે, ઉપરથી પણ ચડી ગયું છે। તો હવે આપણે એની પર કેપ્સિકમ, ગાજર, ટામેટા એડ કરી અંદર ધીરે ધીરે સ્પ્રિંકલ કરી લઈએ। તો દેખો મેં અહીંયા ટામેટા, કેપ્સિકમ અને ગાજરને લઈ લીધા છે, સાથે ચીઝ આપણે આ રીતે છીની લેવાનું છે। તો આપણા પિઝા બનીને તૈયાર થઈ ગયો છે। દેખો હવે આપણે એને લો ફ્લેમ પર થોડી 2 મિનિટ જેવું ઢાંકી દઈશું અને ચીઝ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને રવા દઈશું। સાથે જ એની ઉપર થોડી ગ્રીન ચીલી આપણે આમાં એડ નથી કરવાની પણ શું એડ કરીશું, મરી એડ કરીશું જેનાથી થોડો સ્પાઇસી બી ટેસ્ટ આવે। તો હવે આપણે એને થોડું 2 થી 3 મિનિટ ચડાવીશું અને દેખો આ રીતે ધીરો ગેસ રાખવાનો છે। તો હવે આપણે 2 થી 3 મિનિટ થઈ ગઈ છે તો હવે જોઈ લઈએ। તો પિઝા આપણો સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે। હવે એને પિઝા કટરથી આ રીતે 4 પાર્ટમાં કટ કરી લઈશું। દેખો છે ને યમી, દેખતા જ લાગે છે ને કંઈક અલગ વસ્તુ। આપણે ઓટ્સ ખાઈને થાકી ગયા છે પણ ઓટ્સમાંથી કંઈક નવી આઈટમ બનાવીને પણ ખાઈએ તો ટેસ્ટમાં પણ થોડો ચેન્જ થાય અને મજા આવે। તો ચાલો હવે આ રેસીપી તમે પણ બનાવો, ટ્રાય કરો અને હા ફ્રેન્ડ્સ, હજુ ચેનલને જો સબસ્ક્રાઈબ નથી કરીને તો કરી લેજો અને લાઈક કરવાનું તો ભૂલતા નહીં। ઓકે ચલો બાય બાય।